હાલો દોસ્તો, આજે આપણે બનાવશું તીખા ગાંઠિયા. તીખા ગાંઠિયા ખાવામાં એકદમ ટેસ્ટી અને ફાઇન હોય છે. અને એની સાથે બનાવશું આપણે સુરતની પ્રખ્યાત એવી કે પાઠાની કણી. તો સુરતની પાઠાની કણી અને તીખા ગાંઠિયા કેમ બનાવાય તે ચાલો જોઈ લઈએ વિડીયોમાં એક નજર. પાઠાની કણી પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને કુરકુરી હોય છે. તો ચાલો જોઈ લઈએ વિડીયોમાં એક નજર. મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. જો વિડીયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પણ દબાવી દો તાકે આવનારા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તીખા ગાંઠિયા સૌપ્રથમ આપણે તીખા ગાંઠિયા બનાવશું. તો તીખા ગાંઠિયા બનાવવા માટે આપણે 2 કપ ચણાનો લોટ લેશું આ રીતે. અને એને ચણાના લોટને હવાલાની મદદથી ચારી લેશું આ રીતે. આ રીતે લોટને ચારી લેવાનો છે. અને હવે એની અંદર આપણે સૂકા મસાલા એડ કરી દઈએ. સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી ચટણી પાવડર એડ કરશું એટલે કે લાલ મરચું પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી હિંગ પાવડર અને 1 ચમચા જેટલું તેલ એડ કરશું, ખાવાનું તેલ એડ કરશું. અને અડધા ગ્લાસ જેટલું પાણી લેશું. પાણી આપણે જોઈતા પ્રમાણમાં લેતા જશું. અને આ રીતે આપણે તીખા ગાંઠિયા માટેનો લોટ બાંધી લેશું. આ તીખા ગાંઠિયાનો લોટ ના નરમ ના ઢીલો બંધાય, મીડિયમ સાઈઝનો બાંધવાનો છે આ રીતે, તાકે સંચામાં ઇઝીલી રીતે ગાંઠિયા પડી જાય. આ તમે જોઈ શકો છો કે લોટ બંધાય અને કમ્પ્લીટ છે. તો હવે આપણે સંચાની મદદથી તીખા ગાંઠિયા પાડી લેશું. સંચાની અંદર તીખા ગાંઠિયાની જાળી એડ કરી અને લોટને આ રીતે સંચાની અંદર ભરી લેશું. આ રીતે પ્રેસ કરી અને લોટને ભરી લેશું. આ લોટ સંચાની અંદર ભરાય અને કમ્પ્લીટ છે. તો હવે આપણે સંચાનો ઉપરનો ભાગ આ રીતે બંધ કરી દઈશું. આ સંચો ભરાય અને કમ્પ્લીટ છે. તો હવે ગેસના ફ્લેમને આપણે ચાલુ કરી લેશું અને એની ઉપર તીખા ગાંઠિયા તરાય એટલું તેલ મૂકશું. કડાઈની અંદર તેલ આવી જાય એટલે આપણે સંચાની મદદથી આ રીતે ગાંઠિયાને પાડી લેશું. આ રીતે તેલની અંદર તીખા ગાંઠિયાને આપણે પાડી લેશું. આ તમે જોઈ શકો છો કે તીખા ગાંઠિયા એકદમ તરાઈ રહ્યા છે. એક ભાગ તરાઈ અને કમ્પ્લીટ થઈ ગયો છે. તો બીજી બાજુ એને આપણે ફેરવી લેશું આ રીતે અને એને પણ થોડી વાર તરવા દેશું. હવે બીજો ભાગ પણ તરાય અને કમ્પ્લીટ છે. તો ફરી આપણે ફેરવી લેશું. આ તમે જોઈ શકો છો કે ગાંઠિયા તરાય અને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે ગાંઠિયાને તેલની અંદરથી કાઢી લેશું આ રીતે. આ તમે જોઈ શકો છો કે બજારના તીખા ગાંઠિયા હોય એનાથી પણ સરસ અને ફાઇન થયા છે. એકદમ કલર પણ એકદમ બજારનો હોય એનાથી પણ સરસ આ ગાંઠિયા બન્યા છે. તમે જોઈ શકો છો. હવે એવી જ રીતે આપણે બાકીના ગાંઠિયા પાડી લેશું. આ 2 કપ ચણાના લોટમાંથી 3 થી 4 ગાંઠ ગાંઠિયાના થાય છે. તો આપણે આ રીતે બધા ગાંઠિયાને કરી લેશું. આ મિત્રો તીખા ગાંઠિયા બની અને કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો કે ઇઝીલી રીતે અને બહુ ફાઇન બને છે ઘર પર ગાંઠિયા. તો તમે ચાહો તો પણ તમે બનાવી શકો. આ ગાંઠિયા તમે
ગાંઠિયાનું શાક બનાવવામાં પણ ઉપયોગ લઈ શકો અને ગાંઠિયાને ચા નાસ્તા સાથે પણ પીસી શકાય. તો મિત્રો, હવે આપણે સુરતની પ્રખ્યાત એવી એટલે કે ભાઠાની કણી. આ ગાંઠિયા તીખા ગાંઠિયા જ છે, પણ આ ગાંઠિયામાં થોડો મસાલો વધારે હોય છે અને આ સુરતની અંદર ફેમસ છે. તો 2 કપ આપણે લોટ લેશું. પહેલા 1 કપને ચારી લેશું હવાલાની મદદથી. આ રીતે લોટને ચારી લેશું. લોટને ચારવો એટલે આટું પડે છે કે ચણાના લોટની અંદર આ રીતે ગંઠિયું થઈ ગયું હોય છે, એટલા માટે લોટને ચારવો પડે છે, તાકે ગાંઠિયા પાડવામાં ગંઠિયો નડે એટલા માટે. બીજો કપ પણ આપણે એડ કરી દઈશું હવાલાની અંદર અને આ રીતે ચારી લેશું બીજા કપને પણ. આ તમે જોઈ શકો છો કે બીજો કપ પણ ચરાઈ અને કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર મસાલા એડ કરી દઈશું. 2 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી અજમો, 1 ચમચી હિંગ પાવડર, 1 ચમચી આખું જીરું, અડધી ચમચી તીખાની ભૂકી. આ બધા ભાઠાની કણીની અંદર આ બધા મસાલા વપરાય છે. તીખા ગાંઠિયાની અંદર ફક્ત ચટણી અને મીઠોનો જ ઉપયોગ થાય છે. ભાઠાની કણીમાં આ બધા મસાલાનો ઉપયોગ થાય છે. તો હવે એની અંદર 1 ચમચી નાની ખાવાનો સોડા એડ કરશું અને હવે એની અંદર 2 ચમચા જેટલું તેલ લેશું. 2 ચમચા જેટલું તેલ એડ કરશું એની અંદર અને લોટને આ રીતે મિક્સ કરી લેશું. તેલ એડ કર્યા બાદ આ રીતે લોટ મિક્સ થઈ જાય એટલે હવે એની અંદર 1 ચમચો ચોખાનો લોટ એડ કરશું. ચોખાના લોટથી ભાઠાની કણી એકદમ કરકરી અને ક્રિસ્પી થાય છે. હવે એને પણ મિક્સ કરી લઈશું અને પાણી જોઈતા પ્રમાણમાં આપણે એડ કરતા જઈશું. આ રીતે આ ભાઠાની કણીનો લોટ તીખા ગાંઠિયાના લોટ કરતાં સહેજ ઢીલો બાંધવાનો હોય છે, બહુ જાજો પણ નહીં અને કઠણ પણ નહીં. તીખા ગાંઠિયાનો લોટ હોય એનાથી સહેજ ઢીલો લોટ બાંધવાનો છે. આ રીતે આ તમે જોઈ શકો છો કે આ લોટ બંધાય અને કમ્પ્લીટ થઈ ગયો છે. આ લોટ ઓલરેડી થોડો ઢીલો રાખ્યો છે, તમે જોઈ શકો છો, તાકે ઝારાની મદદથી આપણે આ ગાંઠિયા પાડવાના છે. ઝારામાંથી ઇઝીલી રીતે એક કડાઈની અંદર તેલ મૂકશું તરવા માટે, ભાઠાની કણીમાં તરવા માટે, અને લોટને આ રીતે હાથમાં લઈ અને હવે ઝારાની મદદથી આપણે આ કઢી પાડી લેશું. આ રીતે જેટલું પ્રેસ કરશો એટલી કઢી વધારે લાંબી પડશે. આ રીતે અને ખાસ ધ્યાન એ રાખવાનું છે કે કઢાઈથી સહેજ ઝારો ઊંચો હોવો જોઈએ, તાકે નકર ગરમ ઝાર લાગશે તેલની. તેલની ગેસના મીડિયમ ફ્લેમ રાખી અને આ રીતે ગેસ કઢીને તળી લેશું. આ તરાઈ અને કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો મિત્રો. એકદમ સરસ અને ફાઇન થઈ છે ભાઠાની કઢી. એ જ રીતે સેમ આપણે બીજો ગાણ પણ તળી લઈશું. આ રીતે આ ભાઠાની કઢીના 2 થી 3 ગાણ થશે તળવામાં. આ રીતે ભાઠાની કણી પાડી અને એને તળી લેશું. આ તમે જોઈ શકો છો કે ભાઠાની કણી પડી અને કમ્પ્લીટ તરાઈ રહી છે. તરાતી હોય વચમાં આ રીતે હલાવતા રહેશું.
બીજો ગાણ પણ તરાઈ અને કમ્પ્લીટ છે. હવે એને આપણે તેલની અંદરથી કાઢી લેશું. તમે જોઈ શકો છો કે પાઠાની કણીનો કલર બજારની હોય એના કરતાં પણ સરસ અને ફાઇન થયો છે. તો આ પાઠાની કણી ઘરે બનાવવામાં ખૂબ જ ઇઝી અને સરળ છે મિત્રો. તો એને પણ થાળીની અંદર કાઢી લેશું આ રીતે. આ તમે જોઈ શકો છો કે પાઠાની કણીનો કલર એકદમ બજારનો હોય એના કરતાં પણ સરસ અને ફાઇન થયો છે મિત્રો. આ તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો. અને હવે મિત્રો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.